हिरण्मयेन पात्रेण सत्यस्यापि हितं मुखं तत्त्वं भूषन्नपावृणु सत्यधर्माय दृष्टये सत्यधर्माय दृष्टये। વિક્રમ સંવત 2078 વૈશાખ વદ 8મ સોમવાર તારીખ 23 મે 2022 પુરુષોત્તમ ચરિત્ર ગ્રંથમાં કથાભાગ 210 કથાસ્થળ વડોદરા કારેલીબાગ શ્રી સ્વામિનારાયણ મંદિર સજાનંદ બિલ્ડિંગ કથા હોલ। હાલા ભક્તો, વાલા ઘનશ્યામ મહારાજ જેઓ કારેલીબાગ વડોદરા સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન છે, એમના 18 વર્ષ પૂરા થયા એ 18મા પાટોત્સવ પ્રસંગે પૂજ્યપાદ ગુરુજીએ એક ભવ્ય જ્ઞાન યજ્ઞનું આયોજન રાખ્યું હતું। 7 દિવસ સુધી હજારો હરિભક્તોએ એનો લાભ લીધો। વાલા ગુરુજીના શ્રીમુખે આપણને સૌને પ્રગટ પરમાત્મા ઘનશ્યામ મહારાજે અત્યંત સુખ આપ્યું। આપણે કોઈ આવું ધાર્યું નહોતું જે આપણા પ્રયત્નથી ન થાય, આપણી બુદ્ધિથી ન થાય એવું જે સુખ, એવો જે આનંદ, એવો જે લાભ, એને પરમાત્માની કૃપા અને કરુણા કહેવાય। બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના સૌને ખૂબ સમાસ થયો અને વાલા ગુરુજીએ પહેલે દિવસ કથા શરૂ કરી ત્યારથી લઈને છેલ્લી પૂર્ણાહુતિના સેશન સુધીના બધા સેશનોમાં, કાર્યક્રમોમાં ખબર નહીં, જાણે કે ગુરુજીમાં રહીને પ્રભુ પોતે જ આપણને એમના તરફ ખેંચવા માટે તત્પર થયા હોય એવી કથા, એવા કીર્તન, ધૂન અને કાર્યક્રમો થયા। મહારાજનો બહુ મોટો આભાર કે હે મહારાજ, તમે અમને વારંવાર એવા મોકા આપો છો જેથી કરીને અમે તમને પ્યારા બનવા માટે તત્પર થઈએ છીએ। જે હરિભક્તો અહીંયા આવી નહોતા શક્યા, ઘરે બેઠા જેમણે લાભ લીધો, એવા ભારત સિવાયના દેશોના અથવા તો અમુક ભક્તો ભારતમાં હોવા છતાં નીકળી શક્યા ન હોય એવા બધા હરિભક્તોને પણ વાલા મહારાજે ઘરે બેઠા ઝૂમના માધ્યમથી ખૂબ જ સુખ આપ્યું અને શ્રદ્ધાવાળા હરિભક્તો ખૂબ ને ખૂબ કથા સાંભળતા હતા। હું એકાદ બે હરિભક્તોનો અભિપ્રાય લઈ જાઉં કે એમાં કેવો લાભ થયો છે એ હો। મધુભાઈ પી પટેલ, ન્યૂજર્સી, આ જ્ઞાન યજ્ઞ ચાલ્યો, વાલા ગુરુજી આપણને ખૂબ લાભ આપ્યો, ત્યાં કેવો લાભ મળ્યો, કેવું સુખ આવ્યું, તમારો શું અનુભવ છે ભાઈ? જય સ્વામીજી જી। 7 દિવસ સુધી બધા ગુરુજીએ જે બધા ચરિત્રો કીધા બધા ભક્તોના અને બધા બહુ આનંદ થયો અને એમાં પ્રગટ ને પણ જે વાત કરી ને, જે પ્રગટ ના જે અહીંના જે બધા જી, એમાં તો જોઈ ને આનું તો ઘણું બધું આપણને એમ થાય કે એમાં બહુ બળ મળે આપણને। સાચી વાત છે, જેમ કે પેલા વિપુલભાઈ ની વાત કરી, પછી પેલા જયેશ ની વાત કરી, આ બધાનું જયારે આપણે જાણીએ ને ત્યાં આપણને એમ થાય કે દેવજીભાઈ જે થઈ ગયા એ તો પેલા નથી, આપણે આ તો પ્રગટ ના છે અને આ તો બધા કેટલું આપણને બળ મળે ને, આ લોકો આ સત્સંગમાંથી જ બધા શીખ્યા છે બધું આ બળ લાવવાનું। સાચી વાત છે, જોયો મુદ્દો આવ્યો એ પાછો કે બધામાં બળ આવ્યું ક્યાંથી? આ જ સત્સંગમાં થી એ લોકો બળ પામ્યા, જે સત્સંગ આપણે પામ્યા છીએ। ખાલી ફેર એટલો જ છે કે એ લોકોએ જે રીતે ગુરુજીને સેવા હશે, જે ભાવનાથી એમને સાંભળ્યા હશે, એવો જ કંઈક આપણે પણ મુદ્દો શીખવાની જરૂર છે। બહુ જ સરસ, નિકુંજ પટેલ, શિકાગો,
સાંસારિક રીતે કપરા સમયમાં પણ જે એમને જે ખુમારી રાખી અને જે ભગવાન નો કરતા પણ સ્વીકાર કર્યો, તો અમે એ વાતથી ખૂબ પ્રેરણા મળી. સાચી વાત છે, બહુ સરસ. દીપેશભાઈ પી અમીન કેનેડા. જય સ્વામિનારાયણ. ગુરુજી જે કથા દ્વારા પ્રગટ નો બધો મહિમા જે સમજાવ્યો અને પ્રગટ ના દાખલા દ્વારા જે પ્રગટ મુક્તો આપણા જે સભામાં સાથે બેઠા હતા અને એમના દ્વારા જે એમને પોતે જે પ્રેક્ટિકલ કરી બતાવ્યું અને એને આપણને જે બળ મળ્યું બહુ અઘરું હતું. અને જે ખરેખર એ લોકોએ પ્રેક્ટિકલ બતાવ્યું કે ભાઈ જો જીવનમાં અમે આ તો અમે ખરેખર સત્સંગ એ લોકો પચાયો એવું અમને જોવા મળ્યું અને અમને પ્રેરણા મળી કે ભાઈ આ રીતે જયારે સમય આવે તો આ રીતે નિષ્ઠા રાખીને વર્તવું જોઈએ. એમ જે ગુરુજીની આજ્ઞા છે, ગુરુજી જે કરવા માંગે છે, મહારાજમાં જે જોડવા માંગે છે, એ ઘણું બધું એવું શીખવા મળ્યું અને ખૂબ સારી રીતે. સર સાચી વાત છે. આ દિપેનભાઈ બરોડાના છો, પ્રવીણભાઈ અમીનના દીકરા. આ વખતે તો તમે આ ઉત્સવમાં ન આવી શક્યા, પણ બીજો આવો કોઈ પ્રસંગ થાય ત્યારે આવવું પડશે અને સેવા કરવી પડશે. દીપેશભાઈ, આપણા બરોડાવાસી વડીલો ભાઈઓ બહેનો બધાએ બહુ જ સેવા કરી. આમાં એ લોકો રાજીપો ખૂબ રળી ગયા, ઘરધણી બની. એમના ઘરને આંગણે આ ઘનશ્યામ મહારાજનો પ્રસંગ હતો. ભાવથી તનતોડ મનમોડ સેવા કરી લીધી. બહારગામના હરિભક્તોએ પણ ખૂબ સેવા કરી. આ વખતના પ્રસંગમાં એવું બન્યું કે ઓછામાં ઓછા સંતો આમાં આપણે મૂકવા પડ્યા. એ સંતોને ઓછામાં ઓછો ટાઈમ આપવો પડ્યો અને આપણા હરિભક્તોએ ઝાઝામાં ઝાઝું કામ સંભાળી લીધું. એ બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. મૌલિનભાઈ સી પટેલ, પેન્સિલ્વેનિયા. સ્વામી, જે ગુરુજીએ જે મહારાજ ઘનશ્યામ મહારાજને જે પાટો સમાજ લે ફૂલના હાર પહેરીને જે તૈયાર કર્યા હતા ને એ છબી દિલમાં ઉતરી ગઈ. હા બરાબર, ખરેખર અભિષેક પણ બહુ જ જોરદાર થયો અને છેલ્લે છેલ્લે વાલા મહારાજને ગુરુજીએ જે રીતે સજધજ કર્યા. પેલા યજમાનોએ જોયો ને એ સ્વરૂપ માગી લીધું હે, અને ગુરુજી એવું બોલ્યા કે તમે બહુ મોટું કામ કર્યું. આમાં એટલી મોટી સ્મૃતિ છે, યાદગીરી છે, બહુ જ સારું કર્યું. અને મને એમ હતું મુકેશભાઈ હમણે અઠવાડિયું તો થાક ઉતારશે, યજમાનનો થાક લાગે ને ભાઈ, હાથ દી યજમાન રહેવું, રોજ વખાણ થાય, પૂજન માટે આવવાનું. પણ હવે ખબર નહીં, એ તો આજને આજ પાછા કથા સાંભળવા આવી ગયા. જો સારું કર્યું બાબા, બહુ સારું કર્યું. જોલીન કળથિયા, ન્યૂજર્સી. સ્વામી, ચાલુ સપ્તાહ ચાલુ થાય એમાં પહેલા દિવસે ભાવિલા સ્વામી જે પ્રાર્થના કરાવી હતી કે 7 દિવસ ગુરુજીની તબિયત સારી રહે, એના લીધે જે 7 દિવસ ગુરુજીની તબિયત સારી રહી જી, એના લીધે બધાને બહુ જ આનંદ આવ્યો. બરાબર. સ્વામી ગુરુજી સવારે અને સાંજે જે ચરિત્ર કહેતા હતા એમાં ખૂબ મજા આવી, અને સાથે સાથે જે રાજકીય મહાનુભાવો આવ્યા હતા બધા એમાં ગુરુજીએ કેવી રીતે ભાવ રાખવો, ભલે બહુ સારા માણસો રહ્યા પણ એમાં આપણે કેવી રીતે ભાવ રાખવો, એમાં ભગવાન છે એમ ધારવા, એ બધી જે વાત કરી ને એમાંથી આમ ખબર પડે કે આપણે આમ કાંઈ પણ કામ કરતા હોઈએ બધામાં ભગવાન ધારીને બધું કામ કરવું. એટલે સ્વામી એ વાત બહુ ગમી. છેલ્લે પછી અભિષેકના દર્શન થયા, એ તો આમ ભૂલાઈને એવા દર્શન થયા હતા સ્વામી. સાચી વાત છે. કેટલાક કલાકો ત્યાં જોલીનભાઈ લાભ લઈ શકાતો હતો? સ્વામી સવારનો સેશન તો બધું જોવાતો હતું, સવાર પછીનો જે સેશન હતો એ જોવાતો નહીં હતો. તમારે રાત પડી જાય ને રેકોર્ડિંગ અપલોડ થશે એ પછી જોઈ લઈશ. બહુ સરસ, વેરી ગુડ. તો તમે નાઈટનો પછી કેવી રીતે સેટિંગ કરતા, કેટલા વાગે સુવા મળે તમને લોકોને ત્યાં? સ્વામી હું તો 1 વાગે આજુબાજુ સુઈ જતો હતો. 1 વાગે આસપાસ? હા સર. ઓ બરાબર. પછી પાછું બપોર પછીની કથાનો લાભ લેવા ત્યાં સવારે કેટલા વાગે જાગી જાવ? સ્વામી તો સવારે હું 6:30-7 વાગે જાગું એટલે ગુરુજીની કથા મંગળાચરણ થોડું ચાલુ થઈ ગયું હોય અને પછી હું સંભળાતો હતો. બરાબર.
તો બીજા કોઈ હરિભક્તો એવા હતા કે રાતના એક વાગ્યા કરતા વધુ લાભ લેતા હોય એવું? સ્વામી ઘણા એવા હરિભક્તો હતા, શિકાગોમાં આપણે હરદીપભાઈ છે, પછી અહીંયા આ મધુ બાપા છે, બધા લગભગ એક પણ સેશન મિસ કર્યો એવું ખબર નથી. ઓહો હો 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 હો, એ સાંભળો, મારું તો અભિમાન ઉતરી ગયું. હું અહીં એવું વિચારતો હતો કે હું તો બધા સેશનમાં હાજરી આપું છું, બધા લાભ લઉં છું, હે? હવે આ લોકોએ તો ગજબ કરી નાખ્યો. હરિભક્તો ભલે ને અહીંયા લાઈવ નહોતા આવી શક્યા, પરંતુ રાતોની રાત જાગીને જેમણે આવો લાભ લીધો હોય એનો ખપ, એમને વંદન અને અભિનંદન. આ સમાચાર બહુ જ સારા મળી ગયા. અરે ઓ જીવરાજભાઈ, સ્વામીજી જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ બધા હરિભક્તો જે ઉકળ્યા નાખ્યા, એ એક તો એ વસ્તુ બધું મને બરાબર ગમી. બીજું કે રાજકારણી જે અહીંયા આવ્યા હતા, એમાં જે આપણા રક્ષા મંત્રી હતા, જે આપણું સિલેક્શન હતું એને લાવવાનું, એ આમ બહુ એપ્રોપ્રિએટ હતું. જાણે કોઈ ઋષિ મુનિ વાત કરતા હોય ને એવી એનું નોલેજ, એની ભાષા, એમનો વિવેક, એની વાત, હરિભક્તો અને સંતો પ્રત્યેનો જે પ્રેમ, એની લાગણી ગુરુજી પ્રત્યે, એના જે એક જે પૂજ્ય બુદ્ધિ, એટલે આપણને એવું લાગે કે આના લીધે આખા ભારતમાં મહાપુરુષને લીધે આમ સમાચાર જાય અને સ્વામિનારાયણ સંપ્રદાયને વિશે બધાને જાણકારી થાય અને પૂજ્ય બુદ્ધિ એમ થાય, એમ બરાબર એક સારો સંદેશો મળે બધે. સાચી વાત છે. અને જે જુલીનભાઈએ કહ્યું એ પણ આપણે પણ એક વસ્તુ એવી રાખ કે મહાનુભાવ આવે છે બરાબર છે, પણ આપણે ભગવત ભાવ રાખવો એની અંદર. પણ એ વસ્તુ ખાસ યાદ રાખીને આ બધી વસ્તુ સત્સંગ પ્રચાર કે જે કંઈ થાય. બરાબર. આવડા મોટા પોતે વડીલ વયોવૃદ્ધ છે, પેલા યુવાન માટે શું શબ્દ વાપર્યો જુલીનભાઈએ કીધું ને, એ છે ને તો સંસ્કાર સત્સંગના દિવ્ય છે. હર્ષભાઈ બી પટેલ શિકાગો, આજે ડેડી અહીંયાથી નીકળવાના છે અને આવે ત્યારે તું તબિયત થોડી ચેકઅપ કરી લેજે. હો, અહીંયા ગરમી હતી એટલે તબિયત તો તારે જોવી પડશે હર્ષ, અને પછી તબિયત સારી હોય તો પાછા ફરીને રિટર્ન કરી દેજે. હા બોલો હર્ષભાઈ, શું તમારો એક્સપિરિયન્સ છે? સ્વામી બહુ મજા આવી હતી, બધા જે સેશન્સ જે લાભ લેવાનો ચાન્સ મળ્યો સ્વામી. પણ મને જે વધારે વધારે ગમ્યું હતું, જે છેલ્લા દિવસે ગુરુજીએ જે કથામાં લાભ આપ્યો હતો, એમાં ગુરુજીની નિસ્પૃહિતા દેખાતી હતી કે કેટલું કેપેસિટી હોવા છતાંય કેટલું ગુરુજીનું વિઝન છે અને કેટલું ગુરુજીનું નિર્માણીપણું છે. અને સ્વામી મારા માટે જ્યારે અભિષેકના દર્શન થયા હતા ને, ત્યારે પહેલી વાર મને એવો લાભ મળ્યો કે ગુરુજીએ મહારાજને ધોતી ઉપર ચંદન ચર્ચીને પછી જે મહારાજની ઉપર ફૂલ ની વર્ષા કરી હતી, એમાં બહુ જ આનંદ આવ્યો હતો સ્વામી. મારા માટે એવા પહેલા દર્શન હતા સ્વામી. ગુડ, બહુ સરસ. આપણા બરોડાના એક જમાઈ ત્યાં રહે છે, વડોદરામાં ઉત્સવ થાય તો આપણે જમાઈ રાજનો પણ અભિપ્રાય લઈ લેવો જોઈએ. અરે ઓ કેતન જે પટેલ ન્યૂજર્સી. સ્વામી મને બધા જ સેશનમાં તો મને જે આપણે નિષ્ઠા આપણી જે ગુરુજી પ્રત્યે વધવી જોઈએ ને, એ જે ચરિત્ર આવતા હતા ને ત્રીજા દિવસે ને બીજા દિવસે, મને બહુ જ ગમ્યા કે કેવા ચરિત્ર કે આપણે આવા ભક્તો જોડે મળ્યા છે ને કેવા મોટા ચરિત્ર કરે છે આપણી જોડે એના, એટલે મને એ બહુ ગમ્યા કે આવા મોટા પોતાના દીકરાને બી જે પેલું ચરિત્ર હતું ને એનું મને બહુ ગમ્યું હતું કે પોતાના દીકરાને બી બાજુ પર મૂકી દીધા ને કે કેવી નિષ્ઠા રાખી એમની જોડે, એ મને બહુ ગમ્યું હતું એ ચરિત્ર. કે કાલે મારે બી આવું કરવાનું થાય તો હું કરી શકું કે ના કરી શકું, એ મને બહુ એ સમજણમાં બહુ પડી એમાં. સાચી વાત છે. માનો કે તમારો આમિષ અને જુલીન બેમાં કંઈક તકલીફ થઈ, ફિઝિકલ પ્રોબ્લેમ થયો અને એમાં હવે બેને હોસ્પિટલ લઈ જવાના હોય, પરંતુ એમ્બ્યુલન્સ એક હોય, તો પહેલો ચાન્સ આપણે કોને આપવો, અમિષને આપવો કે જુલીનને આપવો? ચાલો તમને શું આઈડિયા મળ્યો એમાંથી? એમાં જુલીનને આપવો જોઈએ. એમ હા, તો ભાઈ કથા સાંભળી સાર્થક થઈ. હો ભાઈ,
ખોટું નહીં, તમને જે સાંભળવા મળ્યું એમાંથી કામનું પકડાણું ખરું. ચાલો, આ બહુ સારું. વિપુલભાઈ હાલા, આ તમારી બાજુમાં કોણ પિતાજી છે? હા સ્વામી, જય સ્વામિનારાયણ. બહુ સારા. શું દાદાનું નામ છે? માવજીભાઈ સ્વામી. વાહ, એ માવજી બાપા, જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. વાલા સંતો, વાલા હરિભક્તો, વિપુલભાઈ હાલા તો વર્ષોથી આપણા આત્મીય સભ્ય, યુવા સભ્ય, સત્સંગી ગુરુજીને, સંતોને સેવે, શિબિરો ભરે, એને તો મારા જે ગુરુજીએ બરાબર ટાણે બળ આપી દીધું અને એ બે માણસને વાંધો ન આવ્યો. પણ ખરેખર આનંદની વાત તો એ છે, વિપુલભાઈના પપ્પા માવજી બાપા અને એમના ઘરેથી માડી એ બે ડોહાડોશીઓએ પણ એમનો પૌત્ર ઝીલ ધામમાં ગયો ત્યારે બહુ જ બળ રાખ્યું અને બધાને બળ આપ્યું. જે દિવસે બોમ્બેથી ઝીલના પાર્થિવ શરીરને ઘરે લઈ આવ્યા, એમનો એકનો એક આ પૌત્ર એમનો વિધિ કરવાનો હતો, ત્યારે આ દાદાએ અને ઘરે જે માડી છે વિપુલભાઈના મમ્મી, એમણે બધું શીખવાડ્યું સંતો કે વહુ બેટા, તમારે અત્યારે લીલો હાડલો પહેરાય અને આનો બધો વિધિ કરવો પડે. આપણો દીકરો પણ આવ્યો નહોતો. બધું એ માડીએ શીખવાડ્યું. હારે રહીને જાણે ઝીલના મેરેજ પહેલાંના જે બધા સંસ્કારો કરવાના હોય ને, એવું બધું ડોહાડોશી હોય હારે રહીને કરાવડાવ્યું અને બધાને બહુ બળ આપ્યું. માવજી બાપા, તમને માડીને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આવા પ્રસંગે તમે એક વડીલની વડીલાઈ શોભાવી અને તમારા દીકરાઓને જે કાંઈ સંસ્કાર આપવા જોઈએ, બળ આપવું જોઈએ, તમે આપ્યું. તમને ખૂબ ખૂબ ધન્યવાદ બાપા. એ રોજ કથા સાંભળજો, સત્સંગ કરજો, ભજન કરજો અને આ તમારા દીકરાઓને પણ સારા આશીર્વાદ આપજો. વાલા ભક્તો, આજ ભગવાનની કૃપાથી આપણને એવો સત્સંગ અને એક એવા સત્પુરુષ મળ્યા છે, જો એમાં શ્રદ્ધા રાખીએ, વિશ્વાસ રાખીએ, ભાવના રાખીએ તો અશક્યનું શક્ય બની જાય. આ દુનિયામાં કોઈ દિવસ કોઈએ કલ્પના ન કરી હોય એવું બધું જ આજે થઈ શકે એમ છે. કારણ કે સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન, એમના અતિ વાલા સંતો ભક્તો આપણને મળ્યા છે. બહુ જ આનંદ આનંદ થઈ ગયો. દિવેશભાઈ, તમે અહીંયા આવતા રહ્યો, તમે કેટલા દિવસ લાભ લઈ શક્યા? આપણા દિવેશભાઈ ગુરુજીના વચને પૂના ભણવા ગયા છે. તેઓ MBBS તો અહીંયા MSમાં જ થઈ ગયા હતા, સારી જોબ કરતા હતા, પણ ગુરુજીની મરજી હતી કે મારો દિવેશ માસ્ટર ડિગ્રી લે, સારો અનુભવી ડૉક્ટર બને. કારણ કે આપણા આખા સત્સંગમાં આપણા જે આવા સત્સંગી ડૉક્ટરો છે એના ઓપિનિયનથી આપણે બધા દર્દીઓની સારવાર લઈએ છીએ, તો એ પોતે સારું ભણ્યા હોય, એમની પાસે એક્સપિરિયન્સ હોય તો સારું પડે ને. દિવેશભાઈ, કેટલા દિવસ આ ઉત્સવનો લાભ મળ્યો? સ્વામી, છેલ્લા 3 દિવસનો લાભ મળ્યો. અચ્છા, અને ત્યાં પુના હતા ત્યારે કેટલો ટાઈમ મળતો? ત્યારે સ્વામી જેટલો લેવા એટલો ટ્રાય કરતો હતો. બરાબર. સવારનો સેશન તો મળતો હતો લાભ. રાઈટ. પછી શું તમારો એક્સપિરિયન્સ રહ્યો? સ્વામી, મને મારી એક ભૂલ પકડાઈ હતી. શું? એક દિવસ ગુરુજીએ લગભગ હું ત્યાં હતો અને સવારની કથામાં વાત કરી હતી કે હું જે સવારે ધૂન કીર્તન કરાવું છું, મંગલાચરણ કરાવું છું, એ ખરેખર એ સુખ લૂંટવા માટેનો ટાઈમ છે. જી. અને આ કથા વાર્તા અને બીજું જે બધું છે ને, એ તો કે રસોઈ રાંધવા બરાબર છે. એટલે કે આ સુખ લૂંટવું ને એ આપણું અંતિમ ધ્યેય છે. જી. મારે સ્વામી એવું થતું કે ધૂન કીર્તન ચાલતું હોય, નાતે ચાલતું હોય તો બધા મારા કામ પતાવવાનો ટ્રાય કરો, કોઈનો ફોન કરવાનો હોય તે ટાઈમમાં ફોન કરી લઉં અને કથા ચાલે ને તેને પ્રાયોરિટી આપું. જી. મારું હજુ થોડુંક આવું હતું સ્વામી, મને એટલો હજુ પ્રભાવ નથી પડતો, તો સ્વામીના ચરણોમાં, સંતોના ચરણોમાં પ્રાર્થના કરું કે મારે એનો પ્રભાવ પડે ને મને એનું સુખ. ગુરુજીને કેવું થઈ ગયું છે, એને એમાંથી બહાર નીકળાતું નથી, એને પરાણે કથા કરવી પડે છે.
એટલે મારે બધા સંતોના અને ભક્તોના ચરણોમાં પ્રાર્થના એવી કરવાની હતી કે મને ભગવાનમાં આવું હેત વધે. બહુ સારું, તું પણ મારા માટે પ્રાર્થના કરતો જાય કે મને પણ એવો જ પ્રભાવ પડે. હવે ફાલા ભક્તો, હવે મને બહુ જ સારું લાગે આપણા ભણેલા ગણેલા યુવાનો, આજના ન્યૂ જનરેશનના આ બધા પાત્રો સત્સંગમાં આટલા રચ્યા પચ્યા રહે છે અને વાલા ગુરુજીની એક નાની એવી ટકોર પણ આવી પકડે છે, એ યુવકોને હજાર હજાર ધન્યવાદ. એમના જીવન ખરેખર દિવ્ય બનશે જ. બીજું દિવસભાઈ. બીજું સ્વામી, જે ચરિત્ર આવતા હતા ને એ બહુ કામના અમને લાગ્યા, કે ખરા ટાણે સ્વામી છે ને સત્સંગની અંદર જે આ લાઈવ જે પ્રસંગો જે કહે છે ને, જે ગુણ લેવાથી તત્કાળ આપણું કલ્યાણ, મફતમાં કલ્યાણ ગુરુજી જે કહેતા હતા ને, એ આમ મેડિકલની ભાષામાં સ્વામી આમ વિચારું ને તો એક એવું એક્ઝામ્પલ આપવાનું મન થાય આપી દે, કે કોઈકનું સુગર ડાઉન થઈ ગયું હોય, હાઇપોગ્લાઇસિયા અને એકદમ ચક્કર આવતા હોય ને, એને એ વખતે શું કરવું? તો કંઈ આપણે એને ખાવાનું આપીએ તો સ્વામી પેટમાં જાય, એનું સુગર છૂટી પડે ને બ્લડમાં જાય, એના કરતાં ડાયરેક્ટ ગ્લુકોઝનો પાવડર પીવડાવી દઈએ તો તરત સુગર મળે નોર્મલ ખાવાના કરતા. અને એના કરતાં જો ગ્લુકોઝનો બોટલ ચડાવી દે ને સ્વામી, તો અમે જોયું છે આયા હોય ને ત્યારે કંઈ વલેપાત કરતા હોય, બોલી જ ના શકે, પણ વિધિન 2 મિનિટમાં તો એકદમ નોર્મલ દેખાઈ જાય. આટલું તત્કાળ રિઝલ્ટ સ્વામીએ ગ્લુકોઝના બોટલ ચડાવવાથી કેવું મળે? એવું જેવા આદર્શ પાત્રો હોય અને એના ગુણોનું જો સ્વામી બળ મળી જાય ને, તો ટાણે અમને એકદમ ઊભા થવાનું બળ. અને આ પ્રસંગમાં એ તો આપણને ખૂબ જ આમ પાયામાં એ જ હતું સ્વામી, સેન્ટરમાં બધા ભક્તોના આખ્યાન અને ગુરુજી મન મૂકીને સ્વામી શિબિર જ લાગતી હતી. સાચી વાત છે, આ વખતે આપણને ગુરુજી આવા બધા ગ્લુકોઝના બોટલ ઘણા ચડાવ્યા. બહુ સ્વામી, બેક સ્ટોર બહુ સ્ટોક થઈ ગયા. અને બહુ સરળ રસ્તો દેખાય છે. સાચી વાત છે, એકદમ શોર્ટકટ છે અને સારામાં સારો શ્રેષ્ઠ વે છે, ખોટું નહીં. હવે કેટલા ટાઈમ પછી માસ્ટર પૂરું થાય છે? સાહેબ દિવાળી સુધીમાં થઈ જશે. એવું ને? હા સર. તો હારું. અને પછી અહીંયા રિટર્ન ક્યારે આવશો? ત્યાંનું પતી જાય એટલે પછી સ્વામી આવી જશો ને. હા સર. તો હારું, આજ અહીંયા આવ્યા છો તો આદર્શ જીવન સ્વામીને મળતા જજો. હા સર. અત્યારમાં જ મળી લેજો. હો હા સર. તો તમે બહુ દિવસે આવ્યા તો કથા પૂરી થાય એટલે જરા મળી લ્યો અને બધું વાતચીત કરી લ્યો કે ક્યારે તમે આવવાના છો. આવ્યા પછી અહીંયા ગ્લુકોઝના બોટલની શું વ્યવસ્થા કરવી આપણે? તમે જોવો છો અમારા બધાના હવે ધોળાવાળ થવા માંડ્યા, એટલે જરૂર પડશે. દિવેશભાઈ દરરોજ આટલામાં કંઈક નજીકમાં આપણે હોસ્પિટલ ક્યાંક શરૂ કરવું છે? હજુ મને તો બહુ ખ્યાલ નથી આવતો સંતો કેમ કરીશું સર. બસ આપણે ગુરુજીને મળીશું. રાઈટ, જોયું તમે આ સત્સંગના દીકરાઓ હર સ્ટેપ ઉપર એમનો એક વિચાર છે, બસ ગુરુજીને મળીશું, ગુરુજી કહે સંતો કહે એમ કરીશું. અને નિર્બંધ રહેવાની, નિર્મોહી રહેવાની કી મળી ગઈ કહેવાય વાલા ભાઈઓ. કોઈ મોટાને સોંપાઈ જઈએ, મોટા કહે એમ કરતા રહીએ તો આપણને કોઈ દિવસ કર્યાનું અહમ ન આવે, પાછળથી મમત્વ ન થાય અને એની કોઈ સાઇડ ઇફેક્ટ લાગી હોય તો પણ એ છોડાવી દે. બીજું કંઈ દિવસભાઈ? સાહેબ બીજું, તમે જે પ્રેઝન્ટેશન લીધેલું ને એમાં નહોતું લખ્યું એક પુરુષ પ્રયત્ન હોય, એક પ્રારબ્ધ હોય અને નીચે કૃપા. જી. તો હું સ્વામી અત્યારે જે કંઈક ત્યાં ગયો છું ને, એ મને 100% ફીલ થતું આ કૃપાનું કારણ છે. સાચી વાત છે. બાકી કોઈ સ્વામી મારા સંકલ્પમાં નહીં, કોઈ એવી મહેનત નહીં, અને આ સમયગાળા દરમિયાન આવું થવું ને એ સ્વામી કેવળ અને કેવળ કરુણા અને કૃપાનું જ કારણ હોય ને એવું મને પકડાતું હતું. સાચી વાત છે. એટલે હું બહુ સ્વામી બધાનો ખૂબ ઋણી છું, પણ જેવું ગુરુજી સંતોને કરાવવું હોય એમાં હું આજીવન ભળી શકું ને સ્વામી, એવી આપ મદદ અને કૃપા કરતા રહેજો. જરૂર, ગુરુજીની આવી જ મરજી હતી કે દિવેશ માસ્ટર કરે. મોટે ભાગે તો એવું થાય છે વાલા ભાઈઓ, એનું એંગેજ કરવાનું હોય ને તો એ છોકરાઓ હિચકિચાટ અનુભવતા હોય છે. ખરું, એંગેજ થાય ને પછી માસ્ટરમાં મજા નહીં આવે, કારણ કે કોન્સન્ટ્રેશન રાખવું, તકલીફ પડે, રોજના 3 કલાક ટાઈમ તો એક ફિક્સ પર્સનલ ક્લાસમાં દેવાનો.
હવે આ એક દીકરાનો બાપ થઈને માસ્ટર કરી આવ્યો, બોલો પૂનામાં જઈને. એટલે ખોટું નથી, ગુરુજીની મરજી હતી એટલે મહારાજ બહુ જ ભયા અને મહારાજે બહુ જ સારી મદદ કરી. અને ત્યાં રહીને પણ દિવેશ સેવા બહુ જ સારી કરે છે, હો ખરેખર બહુ જ સારું. ઓકે, સારું, બહુ સારું. બેસો. આજ કી માંગ 338. જો સંઘર્ષ કે સમય મેં અડગ રહ સકતા હૈ વહી સફલતા કો પા સકતા હૈ બિના સંઘર્ષ ઝેલે હમ લોગ સફલતા કા પાત્ર નહીં બન પાતે ઓર સફલતા કો પચા ભી નહીં પાતે. यदि सफलता प्राप्त करने की लायकात योग्यता प्राप्त करनी हो तो भी संघर्ष झेलना अत्यंत आवश्यक है. हम जब तक कोई न कोई समस्याओं का सामना नहीं कर पाते, जब तक कोई न कोई दिक्कतें उठा करके ढो करके भी हम आगे जाने का रास्ता नहीं ढूंढ पाते, तब तक સફલતા તક નહીં પહોંચ પાતે. હર કોઈ સફલ વ્યક્તિ કો વિભિન્ન પ્રકાર કે સંઘર્ષો કા સામના કરના પડતા હૈ ઓર કરના ભી જરૂરી હૈ, ક્યોંકિ મેને એસા બહોત બાર દેખા હૈ, બિના સંઘર્ષ કિયે મિલી હુઈ સફલતા યા સુખ સંપત્તિ પચ નહીં પાતી. જિસને અપની છોટી ઉમ્ર મેં દુઃખ દેખા હૈ, પીડા ઝેલી હૈ, ગરીબાઈ કા સામના કિયા હૈ ઓર જબ વો કમાયેગા પ્રસિદ્ધિ પાયેગા તબ વો પચા ભી પાયેગા. લેકિન અપને જીવન મેં કભી ગરીબાઈ દેખી નહીં, ગરીબાઈ મેં કૈસે જીના ચાહીએ, ગરીબ લોગો કી ક્યા વેદના હોતી હૈ વો ઉસને કભી અનુભવ કિયા હી નહીં. તો વો સમૃદ્ધ બનને કે બાદ કૈસે જીના ચાહીએ કૈસે રહેના ચાહીએ વો સમજ નહીં પાયેગા. આજ મેં ઇસ સમાજ મેં દેખ પાતા હું, કોઈ ન કોઈ સમૃદ્ધ ધનવાન સક્સેસફુલ બિઝનેસમેન અપની સક્સેસ પાને કે બાદ ભી જહાં તક હો સકે સહજ રહ સકતા હૈ. લેકિન જીતના વો બાપ સહજ રહ સકતા હૈ ઉતના હી ઉસકા બેટા નહીં રહ સકતા. ક્યો? બેટાને વો સંઘર્ષ દેખા નહીં હૈ, ઉસને સંઘર્ષ કા અનુભવ લિયા નહીં હૈ. જબ ઉસકે પિતાને ગરીબાઈ દેખી થી, ઉસકે બાપ કી પરિસ્થિતિ અહેસાસ મેં લી થી, લેકિન સંઘર્ષ બિના જેલે મિલી હોઈ સફલતા પચતી નહીં હૈ યા તો હમ સફલતા તક પહોંચ હી નહીં પાતે. ઇસકા મતલબ હુઆ આજ હમકો જો જો ભી દિક્કતે હૈ મુસીબતે હૈ ઉસકા સામના હિંમત કે સાથ કરના ચાહીએ, બિના ડિગે ઉસકા સામના કરના ચાહીએ. જીતની ભી મુશ્કેલિયા અધિક હૈ ઉતના હી હમ જ્યાદા અધિક પાત્ર બન પાએંગે ઓર મિલી હોઈ સફલતા કો પચાને કે લીએ ભી હમ સક્ષમ બન પાએંગે. ઇસલીએ મુશ્કેલિયા સે ડરના નહીં ચાહીએ, દિક્કતે સે ભાગના નહીં ચાહીએ. જહાં તક હો સકે કોઈ હમારે બડે બુઝુર્ગ યા તો સંત ભક્ત કા સાથ લેતે હુએ ભગવાન કી હમારી ગુરુ કી નિષ્ઠા રખતે હુએ સંઘર્ષ મેં ભી અડગ રહેના ચાહીએ ઓર વો અડગતા હી હમારી પાત્રતા કી નીવ બન પાએગી. મેં પ્રભુ સે પ્રાર્થના કરું, હે ઠાકોરજી મહારાજ મુજકો હમ સભી કો સંઘર્ષ કે સામને અડગ રહેને કી ક્ષમતા દીજીએ, ક્ષમતા દીજીએ. જય સ્વામિનારાયણ. નીલકંઠ વર્ણી મહારાજના ચરિત્રોમાં આજ એક વાત ખાસ વાલા સંતો માટે આવે છે. નંબર ટુ, જે ભગવાનના ભક્તો નિયમ ધર્મમાં રહેવાના હોય એમને માટે ઇનડાયરેક્ટ એક ઇન્સ્પિરેશન પૂરી પાડે એવી એક આજની લીલા આવે છે. જે કોઈ અમ સૌ સાધુ સંતો ત્યાગીજનો
બ્રહ્મચર્યને માર્ગે ચાલ્યા છીએ. તેમણે બ્રહ્મચર્યની સુરક્ષા જાળવવી એ એમનું અસાધારણ કામ છે. બ્રહ્મચર્ય ધર્મનો પ્રાણ છે. જેના જીવનમાં બ્રહ્મચર્ય ગયું, એ બ્રહ્મચર્યમાં ફેલ થઈ ગયો, એ બ્રહ્મચર્યના નિયમો ન પાળી શક્યો અથવા એણે તોડી નાખ્યા, એનો મતલબ એ સજીવન માણસ મૃતપ્રાય બની ગયો. કદાચ એ ત્યાગી સાધુ સંત ધર્માચાર્ય મોટા ગાદીપતિ કહેવાતા હોય તો પણ ફૂલેલું મળદા તુલ્ય થઈ જાય. એટલા માટે કોઈ પણ બ્રહ્મચર્યને વરેલા ત્યાગી સાધુ સંતો મહંતોએ બ્રહ્મચર્યની રક્ષા કરવી અતિ આવશ્યક છે. બ્રહ્મચર્ય જ આપણી એનર્જી છે, ઉર્જા છે, એકાંતિક ધર્મને સિદ્ધ કરવાનું ફાઉન્ડેશન છે. એનાથી જ ભગવાન તરફ નિર્વિઘ્ન આગળ વધી શકાય છે, એકાંતિક ધર્મને ધારી શકાય છે. જ્યાં સુધી વાસનાને વિવશ નથી થયા, આસક્તિને આધીન નથી થયા, ત્યાં સુધી જે કામ થઈ શકે એવું છે. એટલા માટે સર્વોપરી સ્વામિનારાયણ ભગવાને એક નિયમ બનાવ્યો છે કે અમારા ત્યાગી સાધુ સંતોએ ક્યારેય વસ્તીમાં એકલા ન રહેવું. જ્યાં પુરુષ માટે સ્ત્રીઓનો સંજોગ થઈ શકવાની સંભાવના છે, બ્રહ્મચર્યને વરેલ બેનને કોઈ પુરુષનો સંયોગ થવાની સંભાવના છે, ત્યાં એમણે એકલા રહેવું એ મનને મોકો આપવાની ગુંજાઈશ છે. એટલા માટે વાલા મહારાજ એવો આગ્રહ રાખે છે કે જ્યાં બહેનોની એન્ટ્રી ન હોય એવી જગ્યાએ તો સાધુ સંતો મંદિરમાં એકલા રહી શકે છે, પરંતુ જ્યાં કોઈ પણ જગ્યાએ મહિલાઓનો પગફેર હોય ત્યાં બ્રહ્મચર્યને વરેલા ત્યાગી સાધુ સંતોએ એકલા રહેવું, આવવું, જવું જોઈએ નહીં. હવે આ બાબતમાં વાલા મહારાજનો ખટકો કેવો એનું આ એક ચરિત્ર છે, સાંભળો. જ્યારે મહારાજ સરજુદાસના સ્વરૂપમાં લોજ આશ્રમમાં રહેતા ત્યારે રામાનંદ સ્વામીનો એક એવો રિવાજ હતો કે જેટલા ગામડાઓમાં એમના અનુયાયીઓ આશ્રિત શિષ્યો રહેતા હોય એ બધા જ દર વર્ષે જે કાંઈ કમાય એનો 10મો 20મો ભાગ ભગવાનને અર્પણ કરે. હવે એ જમાનામાં ધનનું ચલણ તો બહુ જ ઓછું હતું, અનાજ એ જ એમનું ધન હતું. એટલે એ ગામડાઓના ખેડૂત હરિભક્તો જ્યારે સિઝનમાં અનાજ પાકે એટલે સંતોને કહેવડાવે, સંતો આવો ને બાપા ધર્માદો લઈ જાઓ. હવે જ્યારે એ અનાજ લેવા જવાનું થાય તો લોજના આશ્રમમાં ટ્રેક્ટરો નહોતા, ટ્રોલીઓ નહોતી, ટ્રક નહોતા, અરે ઘોડાગાડી પણ નહોતી. એટલે પછી પોઠિયાઓ લઈને સંતો ધર્માદો લેવા જતા. એક વખત આખા અને પીપલાણા પ્રદેશ તરફ ધર્માદો લેવા માટે જવાનું થયું. ધર્માદો એટલે કે ધર્મના આશ્રિતો અનુયાયીઓ પોતાની ઇન્કમમાંથી ભગવાનને દેવાનો જે ભાગ કાઢે એનું નામ છે ધર્માદો. ધર્મના સ્વરૂપે જેનું અશન કરવાનું હોય, ભક્ષણ કરવાનું હોય એનું નામ ધર્માદો છે. એ આપણી મહેનતની કમાણી નથી હોતી, એ કોઈ આવકનો સોર્સ મળી ગયો છે ને એમાંથી આપણે આવક લીધી છે એવું નથી. ધર્મના સ્વરૂપે એ પ્રાપ્ત થાય છે અને એનું ભક્ષણ કરવાનું હોય એનું નામ ધર્માદો છે. એટલે તો એવું કહેવાય છે કે ધર્માદાનું ખાનારાઓ જો ધર્મ ન પાળે, ભક્તિ ન કરે, ભગવાનને રાજી ન કરે તો ધર્માદો તો એનો ખોળો કાઢી નાખે. જ્યારે ધર્માદો લેવા માટે જવાનું થયું તો મુક્તાનંદ સ્વામીએ એવું કીધું કે આખા પીપલાણા બાજુ જવાનું છે તો હું જઈ આવું, પોઠિયાની વ્યવસ્થા કરો. જ્યારે મુક્તાનંદ સ્વામી એ બાજુ ધર્માદો લેવા જતા હતા તો સરજુદાસજીને જોડે લીધા. સરજુદાસજી એ બાજુ ગયા નથી તો આપણે લઈ જઈ, કોકે કીધું કે એ આવ્યા ત્યારે તો એકવાર પીપલાણા થઈને આવ્યા હતા. મુક્તાનંદ સ્વામી કહેવ ત્યારે તો કોઈને કાંઈ ખબર ન હોય, અનુભવ ન હોય, હાલો ને મારે એમ થયું એક સેવક હારે હોય તો સારું. સરજુદાસજીને ભેળા લઈ ગયા. આખા પીપલાણા ગયા, જે કાંઈ ધર્માદો ઉઘરાવવાનો હતો ઉઘરાવ્યો. ભાવિક શ્રદ્ધાળુ હરિભક્તોએ ધાર્યા કરતાં ધર્માદો વધુ આપ્યો, એની મોટી ગોણો ભરાઈ ગઈ.
અને એક પોઠિયો માંડ ઉપાડી શકે એટલું બધું અનાજ ત્યાં ત્યાં થઈ ગયું. એટલે પછી ત્યાંથી ચાલ્યા. રસ્તામાં કાલવાણી ગામ આવ્યું ત્યાં મુક્તાનંદ સ્વામીને કોઈ કામ માટે રોકાવાનું થયું. ત્યારે સરજુદાસજીને, નીલકંઠ વર્ણીને, શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ બાળ સ્વરૂપને મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે વર્ણીજી, તમે પોઠિયો લઈને લોજ વયા જાઓ અને ત્યાં અનાજ જ્યાં મૂકવાનું હોય ત્યાં સંતોને પૂછીને મૂકી દેજો, કોઠિયું ભરી દેજો, વ્યવસ્થા કરી દેજો. કે સ્વામી તમે, કે મારે અહીંયા કામ છે ને તો કાલવાણીમાં રોકાવું પડશે. કે સ્વામી અહીં ક્યાં રોકાશો? કે આપણા હરિભગતના ઘરે. નીલકંઠ વર્ણીએ જોયું કે ગૃહસ્થાશ્રમમાં પત્ની, પતિ, છોકરા છે, અહીંયા દીકરા દીકરીઓ બધા હોય અને ત્યાં સંતને રોકાવાનું થયું. મુક્તાનંદ સ્વામી મોટા હતા, વડીલ ગુરુબંધુ હતા. રામાનંદ સ્વામીએ કહી મોકલ્યું છે કે એમની આજ્ઞામાં રહેવાનું હતું, એટલે એમને કાંઈ ન કીધું. નીલકંઠ વર્ણી પોઠિયો લઈને ચાલ્યા, લોજ ગયા. લોજમાં જ્યાં અનાજ ભરવાનું હોય તાબડતોબ સ્વામીની આજ્ઞા મુજબ ભરી દીધું અને તરત જ સંતોને કીધું કે સ્વામી એકલા કાલવાણી છે ને તો હું નીકળું. વળી પાછા રજા લઈને નીકળ્યા. વાલા ભક્તો, રાતના લગભગ 9 વાગ્યા ત્યાં નીલકંઠ વર્ણી કાલવાણી પાછા આવી ગયા. મેં અત્યારે તપાસ કરી કે આખા પીપલાણેથી કાલવાણી આવ્યા અને કાલવાણીથી વર્ણીજી એકલા લોજ ગયા, તો કાલવાણીથી લોજ અને લોજથી ફરીને કાલવાણી આવવું હોય ઓછામાં ઓછા 60-65 કિલોમીટરનો રન થાય. કેટલા કિલોમીટર? 60-65 કિલોમીટરનો રન. બસ ગયા ત્યાંનું કામ બતાવી અને રાતના 9 વાગ્યા સુધીમાં તો વર્ણીજી પાછા આવ્યા. મુક્તાનંદ સ્વામીને બહુ જ આશ્ચર્ય થયું. અરે વર્ણીજી, તમે તો બહુ ઉતાવળા આવી ગયા. ત્યારે વર્ણી મહારાજ કહે છે, સ્વામી આપણો પોઠિયો એવો કયાગરો છે ને સંતોની સેવામાં એવો ડાયો છે ને એટલો બધો ઉતાવળો ચાલ્યો, ખબર જ ન રહી કેવી રીતે લોજ આવી ગયો. અને મારા મનમાં પણ એવું હતું, સ્વામી કે આપ અહીંયા એકલા છો તો સેવક તો જોઈએ ને. એટલે મને થયું કે હું સ્વામીને મૂકીને એકલો આવી ગયો છું. આ ગ્રહસ્થનું ઘર છે, સંતને આમ ગ્રહસ્થના ઘરે એકલા રહેવું એ ઠીક નહીં, એટલે હું તરત જ આપની સેવામાં પાછો આવી ગયો. આવું મહારાજે કીધું. જોયો, એક સંતને એકલા ન રહેવું પડે એટલે વાલા મહારાજે એક જ દિવસમાં, દિવસના પણ અમુક જ કલાકોમાં, કેટલા કિલોમીટરનો રન કાપી લીધો આદર્શ સ્વામી? 60-65 કિલોમીટર મહારાજ પૈદલ ચાલીને પાછા આવ્યા. આજે હું ને તમે કારમાં બેસીને, બસમાં બેસીને કે કોઈ પણ પ્રકારની મુસાફરીઓમાં જો આ મહારાજની આજ્ઞા અને મરજીનું પાલન ન કરીએ, આટલી બધી સુખ સગવડતાઓ હોવા છતાં અમે ત્યાગી સાધુ સંતો પાર્ષદો ત્યાગીજનો જોડમાં ન રહીએ અને એકલા નીકળી પડીએ, એકલા ગમે ત્યાં વસ્તીમાં, ગ્રહસ્થના ઘરે, કોઈ પણ જગ્યાએ ફરીએ, રખડીએ, તો મહારાજને કેવું દુઃખ થાય. ખેર, રામાનંદ સ્વામી વખતમાં આવી એકદમ ફિક્સ નિયમાવલીઓ નહોતી, પણ જેવા મહારાજ સત્સંગમાં આવ્યા ત્યારથી જ મહારાજ આવી બધી બાબતમાં જોરદાર ધ્યાન દેવા લાગ્યા છે. મહારાજનો આગ્રહ છે કે અમારા ત્યાગી સાધુ સંતો હંમેશા જોડમાં જ હોવા જોઈએ. કેમ જે જો એક કરતા બે ત્યાગીઓ હોય અને બેમાં પણ સારા સંસ્કારી ધર્મનિષ્ઠને આપણે આપણી જોડમાં રાખ્યા હોય તો હંમેશા આપણી રક્ષા થાય છે. હું આપને પૂછું, આપણે એકલા જ હોઈએ અને ઘરમાં બીજા પણ કેટલાક સભ્યોની હાજરી હોય તો ફેર ન પડે? આપણે એકલા જ હોઈએ ને તો ટાઈમે જાગીએ, ન જાગીએ, પૂજા હારી કરીએ, ન કરીએ, ગમે તે કાંઈક આઘું પાછું પણ કરીએ, પણ ઘરમાં બધા હાજર હોય તો આપણને પણ એક મર્યાદા આવે, આપણને પણ એક સાવધાની મળે કે હવની હાજરી છે, હવ ભાળે છે, તો આપણું મન ચૂચા કરે નહીં. આવી ભગવાન નીલકંઠ વર્ણી મહારાજની અંતરની અભિરુચિ છે. એક આ ચરિત્રની બીજી પણ સાઈડ શીખવા જેવી છે. કઈ? સાંભળો. જ્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે વર્ણીજી તમે તો તરત પાછા આવી ગયા, તો સૌથી પહેલો જલ્દી પાછા આવવાનો યશ વર્ણી મહારાજે કોને આપ્યો? પોઠિયાને આપ્યો. જોયું કે સ્વામી પોઠિયો એવો ડાયો,
એટલો બધો જલ્દી ચાલ્યો તો પોઠિયાને કારણે હું જલ્દી પાછો આવી શક્યો. હકીકત પોઠિયાને કારણે મારા જલ્દી પાછા આવી શકે? પોઠિયો તો એક પશુ છે, એને તો કોક ચલાવે એમ એણે ચાલવાનું છે. આનો મતલબ એ કે જ્યારે આપણા વખાણ થાય, સફળતા મળે, રાજીપો મળે, એવું સારું કામ થાય, ત્યારે હંમેશા સુજ્ઞ સાધુ સંતો ભક્તોએ પોતાને માથે એ કર્તૃત્વ ન લેવાવું જોઈએ. જે કોઈ પોતે પોતાના જ માથે આ કર્તૃત્વ લીધા કરશે, મનમાં કે વાણીમાં એવું લાવ્યા કરશે કે મેં કર્યું, મારે લઈને આ થયું, એટલું એને અભિમાન આજ નહીં તો કાલ આવ્યા કરશે. પ્રભુ આપણને શીખવાડે છે કે આપણે યશ હંમેશા માથે ન લેવો જોઈએ, અર્થાત સફળતાનું, સુખનું, સંપત્તિનું કારણ પ્રભુ, પ્રભુના પ્યારા સંત ભક્ત અથવા તો જે કોઈ આમાં હોય, આપણે એને પહેલા ધારવા જોઈએ. આપણે તો નિમિત્ત છીએ, એને સમજી રાખવું જોઈએ. ઘણી વખત આપણા જીવનમાં પણ આવા પ્રસંગો બનતા હોય છે. મહારાજ આપણને નિમિત્ત બનાવીને કોકને કોક બાબતની યશ કલગી આપતા હોય છે, પ્રસિદ્ધિ આપતા હોય છે, લોકચાહના આપતા હોય છે, સફળતા આપતા હોય છે, અથવા આપણા ગુરુદેવ, આપણા સંતો, આપણા મા બાપ, આપણા વડીલો, એમના કારણે આજે આપણે શોભતા હોઈએ છીએ. અને જો તે સમયમાં આ વાત યાદ આવી જાય અને આપણને હંમેશા એ ભાવ રહે કે આજે હું આ જે કાંઈ પામી રહ્યો છું એ બધું જ પ્રભુને, મારા ગુરુજીને, સંતો, મારા મમ્મી પપ્પા, વડીલ ભક્તો, એમને આભારી છે. હું એમનો ઋણી છું કે આજે હું આ જગ્યાએ છું, આવો છું, આ પામી રહ્યો છું. જો એમની કૃપા ન હોય તો હું આવું કાંઈ કરી શકું નહીં. તો આપણે બચી જઈએ. ખેર, સમાજ કોઈ પણ એંગલે અને મૂલવે, કોઈ પણ એંગલે બોલે લે, એ તો એક એમનું એંગલ છે, એક એક સમાજનો ધારો છે. પરંતુ ભક્ત તરીકે અને સાધુ તરીકે આપણે તો એને ચોક્કસ સમજી રાખવું જોઈએ. આપણા યશ કેવા છે હું એની વાત કરી દઉં, એક પ્રેક્ટિકલ સેમ્પલ. એક દિવસ મને ગુરુજી કહેવડાવ્યું કે દયાળુ કહેજો આજે ઘનશ્યામ મહારાજના ચંદનના વાઘાની સેવામાં જાય, રાઈટ? તો મને સંતોએ કીધું, તો હું ગયો ત્યારે આપણા જે પૂજારી સંતો હોય એમણે ચંદન તૈયાર રાખ્યું હતું, એનો બધો જ સરસામાન તૈયાર રાખ્યો હતો. હું ત્યાં જઈને ઊભો રહ્યો, સંતો બધા જ કામ કરવા લાગ્યા. મને કીધું, આવું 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 અમે લોકો કરીએ છીએ. તો હું એમાં સટરપટર ઘડીકવાર રહ્યો અને એ જે કાંઈ બધી એમણે તૈયારીઓ કરી રાખી હતી, ગુરુજી અગાઉના દિવસોમાં રોજ જઈને જે શીખવાડી રાખ્યું હતું, એ જ પેટર્નથી એ સંતોએ બધું તૈયાર કરી દીધું. ધીરે રહીને ઠાકોરજી મહારાજ અપ ટુ ડેટ તૈયાર થઈ ગયા. હવે એ ચંદન ચર્ચિત થઈ ગયા પછી એના ઉપર જે પેલા વાઘા પહેરાવાના હતા, રાઈટ, એ તો એકદમ કોખે બનાવીને તૈયાર રેડીમેડ આપ્યા હતા. ત્યાં પડ્યા હતા, સંતોએ મને ખોલીને આપ્યા. મને કે જો આ તૈયાર સુંદર મજાના વાઘા છે, એટલે મેં આમ કરીને આમ કર્યું તો કોકે પાછળ પેક કરી દીધું, લોક કરી દીધું. અને ઠાકોરજી મહારાજ અપ ટુ ડેટ તૈયાર થઈ ગયા. અને જ્યારે તૈયાર થઈને અહીંયા આવ્યા તો હવે લોકો કે ભાઈ આ તો દયાળુ સ્વામી. ઇનફેક્ટ ખરેખર આમાં હું એના કર્તૃત્વમાં કેટલો કારણ, આવું જ બધી જ બાબતમાં છે. કોક આપણી આંખે દેખી શકાય છે અને કોક આપણી આંખે દેખી શકાતું નથી. ક્યાંક આપણે ન ભાળતા હોઈએ તો પણ વાલા મહારાજ અંદરો અંદર કોઈ પણ રીતે સાથમાં સહકારમાં હોય છે અને હોય જ છે. નામ આપણું આવે છે, કામ અમારા બાજુમાં બેઠા ને એ કરતા હોય છે. ભાઈઓ, એ વાત નથી યાદ રહેતી. અને જ્યારે આપણને યશ મળવા લાગે છે, આપણું નામ આવવા લાગે છે, આપણા નામે આ બધું બોલાવા લાગે છે, ત્યારે પહેલે દિવસે થોડીક ના પાડીએ, બીજે દિવસે છે થોડીક ઓછી ના પાડીએ, ત્રીજે દિવસે થોડીક અમથી શરમ થાય અને ચોથે દિવસે એની ખુશી થવા લાગે છે. અને એટલે જ અમુક સમય પછી હવે જો આપણને કોઈ યશ ન આપે ને એનું બહુ દુઃખ લાગે છે.
હવે જો કોઈ આપણને એ બાબતમાં ન સંભાળે ને તો એની બહુ જ અસર આવે, મોટો આઘાત લાગે છે. કારણ કે હવે તો આપણે યશના હેબિચ્યુઅલ થઈ ગયા છે. આવું જ છે મારા ભાઈઓ. એટલે વાલા નીલકંઠ વર્ણી મહારાજના ચરિત્રમાંથી આપણે પ્રેરણા લઈએ કે કોઈ પણ પ્રકારે આપણું કર્તવ્ય બજાવવાનું થાય, સફળતા મળે, સુખ મળે, રાજીપો મળે, ત્યારે એના જવાબદાર આપણે પોતે જ ન બની જતા, એમાં કોને કોને કારણે આ બધું જ થઈ શક્યું છે આપણે એમને યાદ કરીએ અને એમને જ આમના ખરા હકદાર જવાબદાર માની લઈએ, સ્વીકારી લઈએ અને હું તો માત્ર નિમિત્ત છું એ જો સમજી જઈએ તો બહુ જ મોટું કામ થઈ જાય. વાલા ભક્તો, જેવું અહીંયા કારેલીબાગમાં આપણે ઘનશ્યામ મહારાજના ચંદન ચર્ચિત સ્વરૂપને જોઈ શકીએ છીએ, એવા ચંદનના વાગા વડતાલ ધામમાં પણ થઈ રહ્યા છે. વાલા ગુરુજી, વડતાલ ધામ જેવા અનેક ધામોમાં આપ સૌ હરિભક્તો વતી ચંદનના વાઘા ઠાકોરજી મહારાજના લખાવ્યા છે, ત્યાં ઠાકોરજીની એવી સુંદર મજાની સેવા થાય છે અને એ જે વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ વગેરે દેવોની જે સેવા થાય છે, ત્યાં જે ઠાકોરજી મહારાજને ચંદન ચર્ચવામાં આવ્યું હોય છે, ફરી એક વખત વડતાલના પરમ પૂજ્ય કોઠારી સંત વલ્લભ સ્વામી, ચેરમેન દેવપ્રકાશદાસજી સ્વામી વગેરે સંતોએ, પૂજારીઓએ આપણા માટે એ ઠાકોરજીનું પરમ પ્રસાદી ભૂત ચંદન મોકલ્યું છે. એમણે ગુરુજીને આપ્યું છે, પરંતુ ગુરુજીએ એવું કહ્યું કે આપણા બધા જ સંતો અને જે કોઈ કથા સાંભળવા આવ્યા હોય બધા જ ભક્તોને સર્વોપરી અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ સાક્ષાત હરિકૃષ્ણ મહારાજ સ્વરૂપે બિરાજમાન છે એમના શ્રીઅંગ ઉપર ચર્ચાયેલું એ દિવ્ય ભવ્ય ચંદન આપણા બધાના કપાળમાં અર્ચા કરવા મળવાનું છે. હું વાલા સંતોને કહીશ, વાલા સંતો તમે આની વ્યવસ્થા કરો બાપા, આપણા ભાગ્યમાં આવું હોય ક્યાંથી. આ ધરતી ઉપર આજ પણ અક્ષરધામના અધિપતિ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આપણા માટે મંદિરોમાં બિરાજમાન છે અને એમાંય હરિકૃષ્ણ મહારાજે તો વાલા મહારાજે પોતે જ પોતાના હાથે પોતાનું સ્વરૂપ આ સંપ્રદાયમાં આ બ્રહ્માંડમાં પૃથ્વી ઉપર પહેલીવાર પધરાવી આપ્યું એ સ્વરૂપ, અને એમને જે ચંદન ચર્ચિત થયું હોય એ ચંદન આપણા કપાળે અર્ચવા મળે, ઓહો હો, આજ તો અક્ષરધામના ચંદનની અર્ચા. આજે કયા ચંદનની અર્ચા થવાની છે ભાઈ? અક્ષરધામમાંથી વાલા મહારાજે પાર્સલ મોકલ્યું છે, ગોપાળાનંદ સ્વામી આપણને આવો લાભ આપ્યો છે, એ ભાવ સાથે જેમ ત્યાં મહારાજ અને મુક્તોની અર્ચા થાય એ કેવી દિવ્યતા કહેવાય, એમ જ આજે આપણને એ ચંદનની અર્ચા કરવા મળશે. આપણે એવા જ એક અહો અહો ભાવ સાથે એનો લાભ લઈશું અને એ દરમિયાન આપણે સ્તુતિ પણ બોલી લેશું. બોલો સ્વામિનારાયણ ભગવાન જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખ લડીના તારા, ગયો
વાલા ભક્તો, આપણા ભાગ્યમાં આવો લાભ હોય ક્યાંથી, પરંતુ સ્વામિનારાયણ ભગવાનના અને ગુરુજીના થયા છીએ, આ સત્સંગમાં આવીએ છીએ, ગુરુજીનું માનીએ છીએ, એટલે ઘેર બેઠા લાભ મળે છે. મેં એવું સાંભળ્યું હતું કે કોઈ મચ્છરને વૈકુંઠ ધામમાં જવું હોય તો મચ્છરની ગતિ નથી, એની કોઈ પહોંચ નથી. છે મચ્છર તો 10 ફૂટની હાઇટ ઉપર ન જઈ શકે, જઈ શકે તો જઈ શકે, નહીં તો ન પણ જઈ શકે, ખબર નહીં, બહુમાં બહુ તો અમુક ફૂટ સુધી જ જઈ શકે, પછી કેટલુંક જાય. પરંતુ એ જ મચ્છરને ગરુડ મળી જાય અને એમ કે ગરુડ બાપા, ગરુડ દાદા, મને લઈ જશો, અને ગરુડ બાપા એન્ટ્રી આપે, સારું બેસી જા, બેસી જા, કસકાવીને પકડી રાખજે, હો પાછું જોજે મારી સ્પીડ વધારે હોય છે, અને આપણે એને બાજી પડીએ, અને ગરુડ દાદા વૈકુંઠમાં જાય, બોલો મચ્છરિયું જાય કે ન જાય, આજ મને ને તમને એ લાભ મળે છે. ખેર, ઝૂમવાળા જે ભક્તોજનો ઘેરે બેઠા દેશ વિદેશમાં રહ્યા થકા આ બધું જોઈ રહ્યા છે, આપને પણ હું એવું કહીશ, તમે મનથી એવો ભાવ કરશો હો કે આ બધા સંતો, આ હરિભક્તો એ મારા છે, હું એમનો છું. એ સંતો અને હરિભક્તોમાં આપણે એકાત્મતા રાખીએ તો એમના કપાળે જે અર્ચા થાય છે એનો લાભ મનોમન આપણને પણ મળી જાય. આપણે સંતો સાથે કેટલી આત્મીયતા રાખીએ, કેટલી આત્મબુદ્ધિ રાખીએ, સંતો સાથે કેટલી એકતા છે, હરિભક્તો સાથે આપણને કેટલો પ્રેમ છે, એટલો લાભ આપણને પણ મળે. આપણું મન ત્યાં હોવું જોઈએ કે સંતો મને પણ અર્ચા કરે છે, આ હરિભક્તો દ્વારા મને પણ એનો લાભ મળે છે. તો જેટલું મનથી એવો ભાવ કરીએ એટલો આપણને પણ આનંદ આવે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની.